નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ લર્નિંગ વિથ હરજીવનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12નું પ્રથમ પરીક્ષાનું મોડલ પેપર જોવાના છીએ અને પ્રથમ પરીક્ષા માટે આ મોડલ પેપર તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે, કારણ કે આ જ પ્રમાણે આપણું પ્રથમ પરીક્ષાનું પેપર આવતું હોય છે, જે 100 માર્ક્સનું હોય છે અને 5 વિભાગની અંદર આપેલું હોય છે. તો જોઈએ સેક્શન એ. તો સેક્શન એની અંદર મિત્રો આપણને ખ્યાલ છે કે એની અંદર ટ્રુ ફોલ્સ, નિયરેસ્ટ મિનિંગ, ફંક્શન અને ડબલ્યુએચ ક્વેશ્ચન વર્ડ બનાવવાના આવતા હોય છે. તો પહેલાં વાત કરીશું પ્રથમ પ્રશ્નોની અંદર, એને કે ટ્રુ ફોલ્સની. પહેલો પ્રશ્ન આપ્યો છે, પેટી ક્વોરલ વુડ પુશ ધેમ ઇન્ટુ અ લોંગ સાયલેન્સ. એટલે કે આપણને નાના અને નાનીવાળા પાઠનો આપ્યો છે કે નાના અને નાની જ્યારે નાનકડો એક ઝઘડો કરતા તો એ લાંબા સમય સુધી બોલતા નહીં. તો આ ટ્રુ અથવા ફોલ્સ છે. તો મિત્રો આ વાત એ રાઈટ છે, ટ્રુ છે. બીજો પ્રશ્ન આપ્યો છે, ધ કસ્ટમર નોઝ હાઉ ટુ ટર્ન ધેમ ઓફ. ગ્રાહક જાણતું હતું કે જે પેલા કાર્યક્રમો છે, પ્રોગ્રામ છે, એને કઈ રીતે બંધ કરી શકાય. તો મિત્રો આપણાને પાઠમાં ખ્યાલ છે કે જે ગ્રાહક છે એને કોઈ પણ ટેકનોલોજીનું જ્ઞાન નથી. તો આ વાત એ ખોટી છે, ફોલ્સ છે. નેક્સ્ટ પ્રશ્ન છે, એક્સપેક્ટ ટુ બી લકી. અનુમાન મારો અથવા ધારણા કરો કે તમે કેવા છો, નસીબદાર છો. તો આ મિત્રો આપણને સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝની અંદર આપેલું છે, જે ટ્રુ છે. નેક્સ્ટ પ્રશ્ન, વોલ્ટ ડિસ્કરેજ્ડ ઓલ ઓફ અસ વિથ હિઝ ઓન એન્થુઝિયાઝમ. તો મિત્રો વોલ્ટ એના જે આનંદ હતો, ઉત્સાહ હતો, એને બધા ડિસ્કરેજ કરતો હતો. તો મિત્રો આ વોલ્ટ ડિસ્કરેજ નહોતો કરતો હતો, એમને દરેકને જે એને સાથે કામ કરતા હતા એને ઇન્કરેજ કરતો, એને પ્રોત્સાહિત કરતો હતો. તો આ વાત ખોટી છે, ફોલ્સ છે. તો પ્રથમ ટ્રુ, બીજું ફોલ્સ, ત્રીજું ટ્રુ અને ચોથું ફોલ્સ. એના પછી વાત કરીએ નિયરેસ્ટ મિનિંગની. ફીબલ એટલે આછું નબળું થાય. તો તમને ચારમાંથી એક જ શબ્દ એવો છે જે ફીબેલનો સમાનાર્થી નિયરેસ્ટ મિનિંગ દર્શાવતો હોય, જે છે વીક. બીજું છે ઇન્ટેન્સ. ઇન્ટેન્સ એટલે તીવ્ર. તીવ્ર માટે એક શબ્દ અંદર આપેલો છે જેનો નિયરેસ્ટ મિનિંગ થાય છે એક્સ્ટ્રીમ. સર્વાઈવ કરવું એટલે બચાવવું અથવા અસ્તિત્વ. તો મિત્રો એની અંદર એક શબ્દ છે જે એક્ઝિસ્ટ છે. એક્ઝિસ્ટન્સ શબ્દ એનો પૂરો શબ્દ એક્ઝિસ્ટ એટલે પણ બચાવવું, અસ્તિત્વ. તો મિત્રો અહીંયા નિયરેસ્ટ મિનિંગ પણ એ રીતે પૂછાય છે. એના પછી વાત કરીએ આપણે આઈડેન્ટિફાઈ ફંક્શનની, જે ઉપર આપણને આપ્યા છે અને એને નીચેના ફંક્શન સાથે આપણે સરખાવવાના છે. કયું ફંક્શન કયા વર્ડ સાથે, તો કયા સેન્ટેન્સ સાથે સેટ થાય છે. 8મા નંબરનું વાક્ય આપ્યું છે કે યોર રિમાર્ક ઇઝ સો કોમ્પ્લિકેટેડ ધેટ વી કાન્ટ અન્ડરસ્ટેન્ડ વોટ યુ મીન. તો મિત્રો આપણને ફંક્શન ઓળખવાનું છે. તો અહીંયા સો ધેટ આપ્યું છે અને સો ધેટ વચ્ચે એક એડજેક્ટિવનો પ્રયોગ કર્યો છે. તો સો ધેટ મિત્રો આ જે ફંક્શન છે જે રિઝલ્ટ દર્શાવે છે. તો 8માની અંદર રિઝલ્ટ. 9મો પ્રશ્ન, હિતેશ ઓટ ટુ વર્ક હાર્ડ ટુ અર્ન મચ. હિતેશ ઓટ ટુ વર્ક હાર્ડ ટુ અર્ન મચ. અહીંયા આપણને એક કીવર્ડ્સ આપ્યો છે, ઓટ ટુ, જે એક સજેશન અથવા તો કમ્પલ્ઝન, ફરજ દર્શાવે છે. તો આની અંદર પણ કમ્પલ્ઝન. 10મો પ્રશ્ન છે, વેરી ફ્યુ મંથ્સ આર એઝ હોટ એઝ મે. હવે આની અંદર એઝ અને એઝ આપ્યું છે અને વચ્ચે એડજેક્ટિવ આપ્યું છે. તો એવું એક ફંક્શન છે જે ઉપર વધ્યું છે, જે કમ્પેરિઝન છે, તો કમ્પેરિંગ છે. તો મિત્રો કોઈ પણ ફંક્શનને ઓળખવા હોય તો એને આપણે જો કીવર્ડ્સ આવડતા હોય તો એ ફંક્શન આપણે સરળતાથી ઓળખી શકીએ છીએ. નેક્સ્ટ એના પછી વાત કરીએ આપણે આઈડેન્ટિફાય પછી એમસીક્યુ ફંક્શનની, જેમાં 11મા નંબરમાં આપ્યું રીતેશ બોલે છે, શું વાય ડીડ યુ ગો ટુ જાપાન. શા માટે તમે જાપાન ગયા હતા હિતેશ. તો હિતેશ જવાબ આપે છે, બ્રેકેટમાં તમને પર્પઝ આપ્યું છે. તો પર્પઝને ઓળખવા માટેના કીવર્ડ્સ ટુ, ઇન ઓર્ડર ટુ, શો ધેટ, વિથ અ વ્યૂ ટુ અને ફોર. તો મિત્રો તમને એક જ વાક્યની અંદર એનું ફંક્શન દેખાય છે, વિથ અ વ્યૂ ટુ પ્લસ આઈએનજી. તો એ ઓપ્શન ડી એ સાચો જવાબ છે. 12મા નંબરમાં જોઈએ અંકિતા સેઝ હાઉ ડઝ નિરાલી બિહેવ. નિરાલી કેવી રીતે બિહેવ કરે છે.
તો એ જવાબ આપે છે. અને બ્રેકેટમાં આપણને મેકિંગ સપોઝિશન આપ્યું. સપોઝિશન એટલે ધારણા દર્શાવી, જેમાં એઝ પ્લસ કરતા પ્લસ વેરનો પ્રયોગ થાય, આપણને ખ્યાલ છે મિત્રો. તો આની અંદર એક એવું વાક્ય છે એઝ પ્લસ કરતા પ્લસ વેર, તો એવું ઓપ્શન સીમાં આપેલું છે, જે આપણો રાઈટ જવાબ છે કે સી બિહેવ્સ એઝ ઇફ સી વેર ટીચર. એના પછી વાત કરીએ 13મા નંબરના પ્રશ્નની. પ્રવીણ સેઝ વાય કુડ રવિ નોટ એટેન્ડ માય ફંક્શન. રવિએ શા માટે મારું ફંક્શન એટેન્ડ નહોતું કર્યું? તો રોહિત જવાબ આપે છે અને બ્રેકેટમાં આપણને આપ્યું છે કન્ડિશન ઇન ધ પાસ્ટ. કન્ડિશન એટલે પાસ્ટ, એટલે આપણને ખબર છે કન્ડિશન આવે એટલે ઇફ અને અનલેસ શબ્દ આવે. તો મિત્રો આપણને અહીંયા ઇફથી તો 3 વાક્યો બનાવેલા આપ્યા છે, પણ પાસ્ટ કન્ડિશન આપી છે, એટલે કે ઇફ વત્તા હેડ વત્તા V3નો પ્રયોગ થાય. તો એ વાત આપણી સાચી હોવી જોઈએ. તો આની અંદર ઓપ્શન બી આપ્યું છે, ઇફ he had tried he could have attended the function. નેક્સ્ટ 14મા નંબરનો પ્રશ્ન આપ્યો છે કે રીના સેઝ હાઉ ડીડ માલિની રેડ્યુસ હર વેઇટ. માલિની કેવી રીતે એનો વેઇટ ઘટાડો કર્યો હતો? તો કરીના જવાબ આપે છે હેબિચ્યુઅલ પાસ્ટ, હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ. તો એની અંદર મિત્રો યુઝડ ટુ વત્તા V1 નામના કીવર્ડ્સનો પ્રયોગ થાય. તો આની અંદર ક્યાં આપેલું છે? ઓપ્શન બી અને સીમાં આપ્યું છે, પણ એકની અંદર યુઝડ ટુ પ્લસ આઈએનજી છે ને એકમાં યુઝડ ટુ વર્ક છે. તો એની અંદર આપણો ઓપ્શન બી એ આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ વાત કરીએ, અહીંયા વાત કરી છે આપણને WH ક્વેશ્ચન વર્ડ બનાવવાની, અને જેમાં 4 ઓપ્શન આપેલા છે. નાના ડઝ નોટ પરસીવ યોર નાની એજ ડેટ. નાના છે, તમારી નાની મૃત્યુ પામ્યા છે એવું માનતા નથી. તો નાના શું નથી માનતા? તો શું માટે એક શબ્દ આવે મિત્રો? વોટ. તો વોટ ડઝ નાના નોટ પરસીવ. તો ઓપ્શન એ અહીંયા સાચો જવાબ છે, કારણ કે બીજામાં વેર છે, હાઉ છે, વેન છે, જે સમય દર્શાવે છે, એક જગ્યા દર્શાવે છે, હાઉ એ પ્રોસેસ દર્શાવે છે. તો મિત્રો આપણો રાઈટ આન્સર છે જે એ છે. એના પછી વોલ્ટ કોલ્ડ ફોર કમેન્ટ્સ ફ્રોમ અ ગ્રુપ ઓફ પીપલ. વોલ્ટ હંમેશા લોકોને, એટલે જેના સાથે કામ કરતા એને કોમેન્ટ મારવા માટે કહેતો હતો. તો આની અંદર કોને કોમેન્ટ મારવા માટે કહેતો હતો? તો એની અંદર પ્રશ્ન બનશે હુમથી, પણ તમે આગળ જોઈ શકો છો પહેલા ઓપ્શનમાં, એ ઓપ્શનમાં હુમ ડીડ વોલ્ટ કોલ્ડ. તો આપણને ખ્યાલ હોવો જોઈએ જ્યારે મોડલ એટલે ડીડ હેલ્પિંગ વર્બ વપરાય ત્યારે ક્રિયાપદ V1માં જતું રહે, જે અહીંયા નથી જતું. તો ઓપ્શન બી અહીંયા રાઈટ આન્સર બનશે કે ફ્રોમ હુમ ડીડ વોલ્ટ કોલ ફોર કોમેન્ટ્સ. નેક્સ્ટ પ્રશ્ન વાત એની અંદર 16મા પ્રશ્નની અંદર આપણો જવાબ બી બનશે. નેક્સ્ટ છે 17મા નંબરનો પ્રશ્ન, યુ શુડ થિંક ટ્વાઇસ બિફોર યુ સ્પીક. તમારે વિચાર કરવો, બોલતા પહેલાં તમારે વિચાર 2 વખત કરવો જોઈએ. તો મિત્રો ટ્વાઇસ આપ્યું છે. કેટલી વખત? તો એની અંદર વેન ના આવે, હાઉ ના આવે, વોટ ના આવે. તો હાઉ ઓફન વાળું આ ઓપ્શન છે જે ડીમાં આપ્યું છે. હાઉ ઓફન શુડ યુ થિંક બિફોર યુ સ્પીક. કેટલી વાર વિચાર કરવો જોઈએ? તો મિત્રો અહીંયા જે છે સેક્શન એમાં 17 માર્ક્સનું જે સેક્શન એ છે, મિત્રો તમે સારી તૈયારી હોય તો 17માંથી 17 તમે માર્ક્સ મેળવી શકો છો. એના પછી વાત કરીએ સેક્શન બીની. તો સેક્શન બી છે જે મિત્રો આપણી બુક છે એના રિલેટેડ હોય છે, જેમાં પેરેગ્રાફ આપ્યો અને પેરેગ્રાફની નીચે પ્રશ્નો આપે એને આપણે પ્રશ્નોના જવાબ આઈડેન્ટિફાય અથવા જવાબ લખવાના હોય છે. તો અહીંયા પહેલો પેરેગ્રાફ આપ્યો છે, માય બ્રધર એન્ડ આઈ વેર very young, impressionable age. When our father married a second time, he would often arrogantly parade into the house with his new wife. Mother was helpless. There was nothing she could do about it. But Nani fought with her and scooped the 2 of us into her arms and brought us into her house, saying, "You want to rot here, do so, but I am not letting my grandchildren stay here to get thrashed by stepmother." તો મિત્રો અહીંયા પ્રશ્નો આપ્યા છે 18 નંબરનો કે વાય ડીડ નાની બ્રિંગ હર ગ્રેન્ડસન્સ ટુ હર હોમ. નાની શા માટે એમના જે ગ્રેન્ડસનો હતા એમને ઘરે લાવી હતી? તો મિત્રો આપણને ખબર છે કે એમના જે સન ઇન લો છે
એમને બીજી વાર લગ્ન કર્યા હતા એટલે. તો નાની બ્રોટ, કારણ કે ડીડથી પ્રશ્ન પૂછ્યો છે, સાદા ભૂતકાળમાં જવાબ આપવો જોઈએ કે નાની બ્રોટ હર ગ્રેન્ડ સન ટુ હોમ બીકોઝ હર સન ઇન લો મેરિડ ઇન સેકન્ડ ટાઈમ. નેક્સ્ટ પ્રશ્ન છે, વેન ડીડ ધ રાઇટર્સ ફાધર ગેટ રીમેરીડ? વેન ડીડ ધ રાઇટર્સ ફાધર ગેટ રીમેરીડ? વેન એટલે ક્યારે લેખકના પિતાજીએ સેકન્ડ લગ્ન કર્યા હતા, બીજી વાર લગ્ન કર્યા હતા? તો મિત્રો આપણને ખ્યાલ છે, પહેલી લીટીમાં કીધેલું છે કે જ્યારે રાઇટર એન્ડ હિઝ બ્રધર at a very young and impressionable age where writer's father get remarried. નેક્સ્ટ પેરેગ્રાફ, હજી પેરેગ્રાફ આપ્યો છે મિત્રો આપણને, when life become too hectic we can end up feeling mentally tied in knots, nothing seems easy and positive, pessimism sets in and we cannot see a way out of our current problems. We can open a source of optimism with the techniques of the anticipating success. પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો 20મા નંબરનો કે હાઉ કેન વી ઓપન અ સોર્સ ઓફ ઓપ્ટિમિઝમ? આપણે કેવી રીતે ઓપ્ટિમિઝમ એટલે હકારાત્મકનો સોર્સ આપણે ઓપન કરી શકીએ? તો મિત્રો આપણે ઓપન કઈ રીતે, વી કેન ઓપન અ સોર્સ ઓપ્ટિમિઝમ વિથ ધ ટેકનિક ઓફ ધ એન્ટિસિપેટિંગ સક્સેસ, જે નીચેની છેલ્લી લીટીમાં જવાબ છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે વોટ હેપન્સ વેન લાઈફ બીકમ ટુ હેક્ટિક? શું થાય છે જ્યારે આ જીવન અથવા આપણું જીવન એ હેક્ટિક, ખૂબ જ કંટાળાજનક, વ્યસ્ત થઈ જાય છે? તો પહેલી ટીમ જવાબ છે કે વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક we can end up feeling mentally tied in knots and nothing seems any positive. Next paragraph જોઈએ, like many people who work to create humor, Walt took it very seriously. He would often sit gloomily through the funniest cartoon, concentrating on some way to improve it. Walt valued the opinions of those working with him, but the final judgment was always unquestionably his. વોટ ડીડ, પ્રશ્ન છે 22મા નંબરનો કે વોટ ડીડ વોલ્ટ વેલ્યુ? તો મિત્રો આપણે ત્રીજી લીટીમાં કીધું છે કે વોલ્ટ વેલ્યુડ ધ ઓપિનિયન્સ ઓફ ધોઝ વર્કિંગ વિથ હિમ. એની સાથે જે કામ કરતા એના દરેકના ઓપિનિયનને વોલ્ટ ધ્યાનમાં લેતો, પરંતુ ધ ફાઇનલ જજમેન્ટ ઓલવેઝ અનક્વેશનલી વોલ્ટ. નેક્સ્ટ પ્રશ્ન છે, why did Walt sit gloomily through the funniest cartoon? So Walt sat gloomily through the funniest cartoon because he thought concentrating on some way to improve in the funniest cartoon. Next પ્રશ્ન છે, next paragraph છે, customer service representative, you are welcome. Click on the following files and then copy them to the my heart directory: forgiveself.doc, selfstip.txt, realizework.txt, goodness.doc. The system will overwrite any conflicting file and begin patching any faulty programming. Also, you need to delete selfcritic.extension.exe from all directories and then empty your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. પ્રશ્ન છે 24મા નંબરનો કે which file should the customer delete permanently? તો મિત્રો એક એવી કઈ ફાઇલ છે જેને આપણે પરમેનન્ટલી કાયમ માટે ડિલીટ કરવી જોઈએ? તો the customer should self critic file delete permanently. Next પ્રશ્ન છે કે which file should the customer click on and copy them to my heart directory? કઈ કઈ ફાઇલો કોપી કરવાની છે? તો મિત્રો આપણે ઉપર જોઈ ગયા, forgive self, self esteem, realize worth and goodness file copies them to my heart directory. નેક્સ્ટ પેરેગ્રાફના પ્રશ્નો છે કે પેરેગ્રાફ આપ્યો છે આપણને, વેન વી બ્રેથ
there is a microscopic movement of the cranial bones, which in the turn allows the cerebrospinal fluid to the move freely through the spinal column and the skull. When tensed or upset and don't breathe deeply enough, this can result in bones in the skull become slightly stuck together so that the fluid cannot circulate properly. The crown pull influences the flow of the cerebrospinal fluid in a positive way. It helps calm your nervous system and can also often take away a headache or a stress induced stomach ache as well as helping you think clearly. તો પ્રશ્ન આપ્યો છે કે વોટ ડઝ ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સ, જે શ્વાસને ઉપર તરફ ખેંચવાની અસર શું થાય છે? તો મિત્રો, જ્યારે આપણે શ્વાસને ઉપર તરફ ખેંચીએ છીએ તો પ્રશ્ન આપણે જે 5મી લીટીમાં છેલ્લેથી જવાબ, ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુએન્સીસ ધ ફ્લો ઓફ સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ ઇન અ પોઝિટિવ વે. નેક્સ્ટ પ્રશ્ન છે, વોટ હેપન્સ વેન વી ડોન્ટ બ્રેથ ડીપલી ઇનફ? આપણે જ્યારે ઊંડો શ્વાસ નથી લેતા ત્યારે શું થાય છે? તો મિત્રો, આપણે ત્રીજી લીટીમાં આપ્યું છે કે વેન ટેન્શન ઓર અપસેટ એન્ડ ડોન્ટ બ્રેથ ડીપલી ઇનફ, this can result in the bones in the skull become slightly stuck together and so that the fluid cannot circulate properly. મિત્રો, એના પછી 28 નંબર અને 29 નંબર જેની અંદર શોર્ટ નોટ આપી છે. તો અહીંયા જર્ની ઓફ વોલ્ટ ડિઝની સક્સેસ, જે અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝનીના પાર્ટની અંદરથી છે. પછી સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ છે. પછી ધ ટાઇટલ ઓફ એડજસ્ટમેન્ટ. તો મિત્રો, આ એક શોર્ટ નોટો આપી છે જે આપણને પ્રશ્નો પ્રમાણે આપણે લખવાની હોય છે. એના પછી નેક્સ્ટ 30 થી 32 એટલે 30, 31, 32 નંબરની અંદર આપણને એક કમ્પ્લીટ ધ બ્લેન્ક માટે ખાલી જગ્યાઓ આપી છે. જોઈએ, નર્વસનેસ ઇઝ ધ એક્ઝામિનેશન ઓર રિઝલ્ટ ફ્રોમ ધ ખાલી જગ્યા બિટવીન માઇન્ડ એન્ડ ઇમોશન. તો જે એક્ઝામિનેશન પરીક્ષા હોલની અંદર જે ઉદાસીનતા છે, નર્વસનેસ છે, રિઝલ્ટ ફ્રોમ ધ ખાલી જગ્યા, તો એની અંદર મિત્રો પ્રથમ ખાલી જગ્યાની અંદર ઇન્ટરેક્શન આવશે બિટવીન માઇન્ડ એન્ડ ઇમોશન. આ સ્ટુડન્ટ્સ મેન્ટલ, તો વિદ્યાર્થીઓની જે મેન્ટલ કેપેસિટી છે, તો બીજી ખાલી જગ્યાની અંદર કેપેસિટી હેઝ હેલ્પડ હિમ રીટેઇન વોટ હી હેઝ રિવાઇઝડ. તો જે છેલ્લી ખાલી જગ્યામાં રિટેઇન આવશે, જે માહિતી યાદ છે બાળકોને યાદ કરવા માટે આપણને મેન્ટલ કેપેસિટી મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું સેક્શન સીની. સેક્શન સી જે 20 માર્ક્સનો આવે છે, જેમાં પોયમ 5 માર્ક્સની, સમરી રાઇટિંગ હોય અને બીજા ન્યૂઝ ક્લિપિંગ અને કોઈક પેસેજ આપેલા, ફકરાઓ આપેલા હોય, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ મેળવવાના હોય છે. અહીંયા પેરેગ્રાફ આપ્યો છે. After returning to India, Salim tried to get a job as an ornithologist with the Zoological Survey of India, but was rejected since he did not have an MSc or PhD degree. He decided to study further to acquire eligibility for the job. Salim went to the Germany and got trained under the Professor Stresemann, an acknowledged ornithologist in Berlin. However, when he came back to India, he found out that there were still hardly any opportunities in his profession. Another man would have given up in disgust, but not Salim. પ્રશ્ન જોઈએ મિત્રો 33 નંબરનો, કે વાય વોઝ સલીમ રિજેક્ટેડ ટુ ગેટ અ જોબ? સલીમને શા માટે નોકરી માટે રિજેક્ટ કરવામાં આવ્યો? તો આપણે મિત્રો ત્રીજી લીટીમાં જોઈ શકીએ છીએ કે સલીમ હેઝ રિજેક્ટેડ બીકોઝ Salim has not a MSc or PhD degree. બીજો પ્રશ્ન જોઈએ કે વોટ ડીડ સલીમ અલી ડિસાઇડ? સલીમ અલીએ શું નક્કી કર્યું? તો ભૂતકાળનો પ્રશ્ન છે, જવાબ આપી શકે સલીમ અલી ડિસાઇડેડ ટુ સ્ટડી ફર્ધર ટુ એક્વાયર એલિજિબિલિટી ફોર ધ જોબ. નેક્સ્ટ 35 નંબરનો પ્રશ્ન, ફાઇન્ડ આઉટ ધ સિમિલર મિનિંગ ઓફ વેલ નોન ફ્રોમ ધ પેરેગ્રાફ. વેલ નોનનો સમાનાર્થી શબ્દ મિત્રો
અહીંયા આપ્યો છે જે એકનોલેજડ હશે, જે સમાનાર્થી છે વેલ નોનનો. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. ધેર વોઝ once a king. If anyone committed a serious crime in the kingdom, the king did not have a give condemned him to the death. Instead, the criminal would be taken to a large arena. All the people would come to the see the show. In the arena, there were two doors. Behind the one doors, there was a fierce and hungry tigers. Behind the others, there was a beautiful young girl. The man would not know which door was which. He would have to choose one of the two doors. If he chose well, he had to marry the girl. If he chose badly, the tiger would eat him. પ્રશ્ન જોઈએ 36 નંબરનો કે વોટ પનિશમેન્ટ વોઝ નોટ ગિવન ફોર ધ સિરિયસ ક્રાઇમ ઇન ધ કિંગડમ. તો રાજ્યની અંદર જે ગંભીર અપરાધ કરે છે એમાં શું એમને સજાઓ નહોતી આપવામાં આવી. તો મિત્રો પ્રશ્ન બીજી લીટીમાં જોઈ શકીએ છીએ કે એમને બે દરવાજાઓ આપતા પણ એમને મૃત્યુ આપવામાં આવતું ન હતું. તો ડેથ પનિશમેન્ટ વોઝ નોટ ગિવન ફોર સિરિયસ ક્રાઇમ ઇન ધ કિંગડમ. તો જવાબ આવશે ડેથ. 37 નંબરનો પ્રશ્ન જોઈએ. વોટ વેર બિહાઇન્ડ ધ ડોર્સ. દરવાજાઓ પાછળ શું હતું. તો મિત્રો આપણે પેરેગ્રાફમાં જોઈ ગયા કે બે દરવાજાઓ હતા. એની અંદર એક દરવાજાની અંદર કે ધેર વોઝ અ ફિયર્સ એન્ડ હંગ્રી ટાઈગર. તો મિત્રો બે દરવાજાઓ હોય છે કે એક દરવાજાની અંદર સુંદર કન્યા હોય, છોકરી હોય છે, અને બીજી દરવાજાની અંદર એક હંગરી અને તાકાતવર ઘાતકી ટાઈગર હોય છે. તો બે દરવાજાઓ આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ મિત્રો. અહીંયા 38 નંબરની અંદર સમરી રાઇટિંગ આપ્યું છે. સમરી રાઇટિંગ આપણે યોગ્ય રીતે વાંચવાનું અને એને અનુરૂપ એક આપણે ટાઇટલ્સ આપવાનું હોય છે. તો અહીંયા પેરેગ્રાફ આપે છે કે વન આફ્ટરનૂન વાઇલ વેઇટિંગ ફોર હર હસબન્ડ ટુ ફિનિશ અ બિઝનેસ મીટિંગ, Mansi visited an art museum. She was looking forward to a quiet view of the masterpiece. A young couple viewing paintings ahead of her chatted or non-stop between themselves. She observed them a moment and found the lady only talking all the time. Mansi thought of the man and admired his patience for putting up with her constant parade of words. Mansi kept looking at them several times as she moved through the various rooms of art. Each time she heard the lady's concert guess of words, he moved away quickly. તો મિત્રો આનું ટાઇટલ આપણે આપી શકીએ વિઝિટ એન આર્ટ મ્યુઝિયમ, બીજું આપી શકીએ યંગ કપલ. આવી રીતે મિત્રો આપણે આ પેરેગ્રાફને અનુરૂપ ટાઇટલ આપી શકીએ અને આપણને યોગ્ય લાગતા યોગ્ય સંક્ષેપીકરણ લખી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ આપ્યું છે એક ન્યૂઝ ક્લિપિંગ. અહીંયા ન્યૂઝ ક્લિપિંગ આપ્યું છે કે અહેમદાબાદ ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ felicitated individual NGOs and school for their innovative efforts for road safety on July 31, 2019 at Gandhinagar. Ahmedabad-based road safety seminar organizer and trainer Amit Khatri won the first prize in the individual category, whereas two other winners were Vadodara-based Satyam Kulabkar and Bhavnagar-based Ajay Singh Jadeja. Amit Khatri demonstrated out of the box thinking and employed garba, jingle and slogan etc. to reach out of the different strata of the society with the message, and also train drivers for defensive driving. While Kulabkar got a course on road safety introduced in the university curriculum, Jadeja got the reflective tape applied to large number of the cattle and the block cards, reduced animal vehicle collection, said an official. EMRI 108 received the first prize in the NGOs for saving lives, whereas two others received included Netradeep Trust Palampur and Razor Motors Foundation. પ્રશ્ન જોઈએ. whom did the Gujarat State Road Transport Department felicitate? કોને ગુજરાત સ્ટેટ ડિપાર્ટમેન્ટ ફેલિસિટ કરે છે? તો આપણે પહેલી ટીમ જોઈ ગયા. તે ગુજરાત સ્ટેટ Road Transport Department felicitated individual, NGO and school for their innovative efforts. બીજો પ્રશ્ન આવે કે who was અમિત ખત્રી? અમિત ખત્રી કોણ છે? who was કોણ હતા? તો અમિત ખત્રી was organizer and trainer. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વોટ હેડ અમિત ખત્રી એમ્પ્લોયડ? અમિત ખત્રી શું એમ્પ્લોયડ કરતા હતા? તો મિત્રો અહીંયા ઉપરની લીટીમાં આપ્યું છે કે અમિત ખત્રી એમ્પ્લોયડ ગરબા, જિંજલ્સ
and slogans. Next પ્રશ્ન કે who were the other winners who won their innovative efforts for road safety? બીજા કોણ ઇનોવેટિવ્સ હતા? તો અહીંયા વાત કરીએ તો બીજા વ્યક્તિઓ પણ આવ્યા હતા, આપણે જોયા હતા. તો અહીંયા પહેલું છે સત્યમ કુલપકર અને બીજું છે અજયસિંહ જાડેજા. આ બે વ્યક્તિઓ અહીંયા આવશે કે આજે સત્યમ કુલપકર અને અજયસિંહ જાડેજા. The other two winners who won their innovative efforts for road safety. What NGOs received the first prize for saving lives? NGO શું મેળવે છે? તો અહીંયા આપણે બીજા પેરેગ્રાફમાં જોઈ શકીએ EMRI 108 received the first prize in the NGO for saving lives, whereas two other recipients include નેત્રદીપ ટ્રસ્ટ પાલનપુર and રોજર મોટર્સ ફાઉન્ડેશન. નેક્સ્ટ પ્રશ્ન જે પોયમ સંદર્ભે છે, પોયમ આપી છે આપણે શેપર શેપડ નામની કવિતામાંથી. તો પ્રશ્ન મિત્રો જોઈએ આપણે ડાયરેક્ટ કે વોટ ડીડ ધ પોટર ડુ? પોટર ડુ એટલે જે પોટર કુંભાર હતો, જે પ્રથમ સ્ટાન્ઝાની અંદર આપણે જોયું હતું કે કુંભાર શું કરતો હતો? તો કુંભાર એની આંગળીઓ દ્વારા જે ચાકરડો છે એના ઉપર જુદી જુદી પેટર્ન આપે છે. તો પોટર વુડ ફિલ એન્ડ given અથવા give different patterns on his wheel with yielding clay. આવી રીતે જવાબ બની શકે. બીજો પ્રશ્ન, what has the poet learned? પોએટે શું શીખી લીધું? The poet has learned to be the clay. What removed the pride of the potter? શું દૂર કર્યું? કયું પ્રાઇડ એટલે ઘમંડ, શું દૂર કર્યું? ક્યારે દૂર કર્યું? એવો પ્રશ્ન હોઈ શકે. તો અહીંયા વોટ આપ્યું, શું દૂર કર્યું? તો કે જ્યારે when poet was won wisdom, then the pride of the water removed. નેક્સ્ટ પ્રશ્ન છે મોર્નિંગ ડ્યુઝ મેલો યુઝ એટલે કે સનરાઈઝ ઓન ધ કાંચનજંઘા નામની પોયમમાંથી. પ્રશ્ન જોઈએ કે વોટ આર હર ચીક્સ પેઇન્ટેડ વિથ? વોટ આર હર ચીક્સ પેઇન્ટેડ? હર ચીક્સ કેવી રીતે પેઇન્ટ કરે છે? તો હર ચીક્સ પેઇન્ટેડ વિથ ફેરી ફિંગર્સ, યુઝ ઓફ મોર્નિંગ ડ્યુઝ એન્ડ મેલો યુઝ. નેક્સ્ટ પ્રશ્ન છે કે ફાઇન્ડ આઉટ ધ ટુ પેર્સ ઓફ રાઇમિંગ વર્ડ્સ. બે રાઇમિંગ વર્ડ્સ જોઈએ તો રાઇમિંગ વર્ડ્સની જોડ આપો. તો રાઇમિંગ વર્ડ્સ એટલે મિત્રો અનુપ્રાસવાળા શબ્દો, જેમાં કે ડ્યુઝ, યુઝ, ફિંગર્સ, લિંગર્સ, રીલ્સ, લીલ, રીલ્સ, આવા જે છે એ શબ્દો શું છે? તો મિત્રો અહીંયા રાઇમિંગ પેર્સ પણ આપણે જોઈએ. અહીંયા સુધી તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે વાત કરીશું સેક્શન ડીની. અને સેક્શન ડી જે સંપૂર્ણ ગ્રામર રિલેટેડ છે, જેમાં આપણે સૂચના આપી છે ડુ એસ ડાયરેક્ટેડ એટલે સૂચના પ્રમાણે કરો, જેના 4 માર્ક્સ છે. 49મો પ્રશ્ન આપ્યો છે ધ પોએટ રોટ ઇન્યુમરેબલ સોંગ ઇન હિઝ અર્લિયર યર્સ. હી વોન ધ હાર્ટ્સ ઓફ ધ પીપલ થ્રુ હિઝ સોંગ્સ. હિઝ પેન કુડ કમ્પોઝ એન્ચેન્ટિંગ સોંગ્સ. આપણે જોઈશું સ્ટાર્ટ લાઇક ધીસ, આ પ્રમાણે શરૂઆત કરો. તો ઇન્યુમરેબલ સોંગ્સ વેર રિટન. તો મિત્રો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે ઇન્યુમરેબલ સોંગ્સ એટલે કે કર્મ હતું જે આગળ આવે છે, એનો મતલબ એ કે આ પેસિવ વોઇસ છે. ઇન્યુમરેબલ સોંગ્સ વેર સાદા ભૂતકાળનું વાક્ય હોવાથી અહીંયા બહુવચનમાં વેર ક્રિયાપદનું V3 એટલે વ્રોટનું ક્રિયાપદનું V3 રિટર્ન થાય અને બાય દ્વારા કરતાં પાછળ જાય તો બાય ધ પોએટ ઇન હિઝ અર્લિયર યર્સ. આ પ્રથમ વાક્ય બનશે. બીજું, હી વોન ધ હાર્ટ્સ ઓફ ધ પીપલ થ્રુ હિઝ સોંગ. તો મિત્રો આની અંદર કર્મ છે ધ હાર્ટ્સ ઓફ ધ પીપલ. ધ હાર્ટ્સ ઓફ ધ પીપલ સાદો ભૂતકાળ છે એટલે બહુવચનમાં વેર વોન બાય હિમ થ્રુ હિઝ સોંગ. આવું બીજું વાક્ય બનશે. આગળ આપ્યું છે કે હિઝ પેન કુડ કમ્પોઝ એન્ચેન્ટિંગ સોંગ. તો જેની અંદર કર્મ છે એન્ચેન્ટિંગ સોંગ્સ. અહીંયા વેર અને વોઝનો પ્રયોગ નહીં થાય, કારણ કે અહીંયા મોડલ તરીકે આપણને કુડ આપ્યું છે. તો એન્ચેન્ટિંગ સોંગ્સ કુડ બી કમ્પોઝડ બાય હિઝ પેન. તો આવી રીતે 49માનો આન્સર બની શકે. એના પછી વાત કરીએ 50મા પ્રશ્નની. તો અહીંયા 50મા પ્રશ્નની વાત કરીએ કે ધ ગુરુ ઓબ્ઝર્વડ ધ 3 men. He soon understand the cause of their dispute.
ધ થ્રી વેર ધ રેસિડેન્ટ્સ ઓફ ધ ટાઉન. અહીંયા સ્ટાર્ટ લાઈક ધીસ જોઈએ. ધ ગુરુ હેડ ઓબ્ઝર્વડ. તો મિત્રો ઉપર જોવો આપણે કે ધ ગુરુ ઓબ્ઝર્વડ. ગુરુ ઓબ્ઝર્વડ છે એ સાદો ભૂતકાળ છે. નીચે તમને આપ્યું છે ગુરુ હેડ ઓબ્ઝર્વડ, એટલે કે પૂર્ણ ભૂતકાળમાં વાક્ય પહેર્યું છે ધ ગુરુ હેડ ઓબ્ઝર્વડ ધ થ્રી મેન. તો આગળ આપણે વાક્ય બનાવવું હોય તો હી સૂન હેડ અન્ડરસ્ટુડ ધ કોઝ ઓફ ધેર ડિસ્પ્યુટ. આવી રીતે બનશે. એના પછી ધ થ્રી વેર, વેરની જગ્યાએ આપણે હેડ વાપરીશું. ધ થ્રી વેર ધ રેસિડેન્ટ ઓફ ધ ટાઉન. આવું વાક્ય આપણે 50 નંબરનું બનાવવાનું છે. નેક્સ્ટ વાત કરીશું આપણે 50માના પ્રશ્નની અંદર ઇનડાયરેક્ટ સ્પીચ છે. તો ઇનડાયરેક્ટ સ્પીચની અંદર મિત્રો આપણને ખ્યાલ છે કે બોલનાર અને સાંભળનાર કોણ છે એના વિશે આપણે પ્રથમ ખ્યાલ હોવો જોઈએ. અહીંયા પ્રથમ જોઈ લઈએ કે વોટ એન એટ્રેક્ટિવ મોબાઈલ યુ હેવ, અને ઉદ્ગાર વાક્ય આપ્યું છે ડીડ યુ બાય ઇટ ફ્રોમ સેલ્સ ઇન્ડિયા, ક્વેશ્ચન પ્રશ્ન છે. સેડ દેવ્યાની, આવું દેવ્યાની કહે છે. અને કોને કહે છે તો કે જયમીનને. તો જયમીન સાંભળનાર છે, દેવ્યાની બોલનાર છે. તો પ્રથમ જે બોલનાર છે આગળ આવશે. દેવ્યાની એક્સક્લેમ્ડ જયમીન વિથ પ્રેઝ, કારણ કે મોબાઈલના વખાણની વાત કરી છે. યુ હેવ એન એટ્રેક્ટિવ મોબાઈલ, આવું વિધાન વાક્ય બને. એનું આપણે ઇનડાયરેક્ટમાં ફેરવવું પડે. યુ એટલે કે સાંભળનાર, જે જયમીન છે તો હી, હેવનું ભૂતકાળ હેડ, હી હેડ એન એટ્રેક્ટિવ મોબાઈલ. એન્ડ મિત્રો બીજો પ્રશ્ન કરે છે એટલે પ્રશ્ન બનશે એન્ડ આસ્કડ હિમ. સંયોજક તરીકે આપણે ઇફ વાપરીશું, કારણ કે સહાયકારક ક્રિયાપદથી પ્રશ્ન પૂછેલો છે. તો કે ઇફ. હવે યુ બાય ઇટ ફ્રોમ સેલ્સ ઇન્ડિયા, તો સાદો ભૂતકાળ છે. સાદો ભૂતકાળ પૂર્ણ ભૂતકાળમાં ફરે. તો યુ એટલે હી, એનું પૂર્ણ ભૂતકાળ શું બનશે કે હી હેડ બોટ ઇટ ફ્રોમ સેલ્સ ઇન્ડિયા, અને ક્વેશ્ચન માર્કની જગ્યાએ ફૂલ સ્ટોપ. નેક્સ્ટ જયમીન જવાબ આપે છે. જયમીન નો આઈ બોટ ઇટ ફ્રોમ યુનિક એન્ટરપ્રાઇઝ. તો પેલા જ્યારે પ્રશ્ન પૂછ્યો દિવ્યાની તો જયમીન જવાબ આપે છે નો. તો જયમીન રિપ્લાઇડ નેગેટિવલી દેવ્યાની ધેટ હી હેડ બોટ ઇટ ફ્રોમ યુનિક એન્ટરપ્રાઇઝ, કારણ કે અહીંયા સાદો ભૂતકાળ છે જે પૂર્ણ ભૂતકાળમાં બનશે. હાઉ મચ ડીડ યુ પે ફોર ઇટ. અહીંયા પ્રશ્ન કરે છે. પ્રશ્ન કોણ પૂછે છે? દેવ્યાની. દેવ્યાની કહે છે કે કેટલા એના માટે કેટલા પૈસા ચૂકવ્યા હતા? તો દેવ્યાની અગેઇન આસ્કડ જયમીન, કંજક્શન તરીકે આપણે હાઉ મચ વાપરીશું, કારણ કે જે WS વર્ડ કહેવામાં આવે છે હાઉ મચ. અને સાદો ભૂતકાળ છે એટલે પૂર્ણ ભૂતકાળમાં ભરશે. યુ પે ફોર ઇટ, એનું વાક્ય બનશે હી હેડ પેઇડ ફોર ઇટ, અને ક્વેશ્ચન માર્કની જગ્યાએ ફૂલ સ્ટોપ. જયમીન જવાબ આપે છે. જયમીન અગેન રિપ્લાઇડ ધેટ, જયમીન અગેન રિપ્લાઇડ દેવ્યાની અથવા હર ધેટ ઓનલી 20,000 રૂપીસ. પરંતુ મિત્રો અહીંયા ટૂંકમાં જવાબ આપેલો છે અને આપણે પૂરા વાક્યમાં જવાબ આપવો જોઈએ કે હી હેડ પેઇડ ઓનલી 20,000 રૂપીસ ફોર ઇટ, અને ફૂલ સ્ટોપ. તો મિત્રો આ રીતે ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ થશે. હવે આપણે વાત કરીશું ફંક્શનથી આપણે વાક્ય પૂરા કરવાના છે, જે 5 માર્ક્સમાં છે. 52 નંબરનો પ્રશ્ન જોઈએ. ધીસ સમ ઇઝ ખાલી જગ્યા અને બ્રેકેટમાં આપ્યું છે ટુ, જે શોઈંગ રિઝલ્ટનો એક કીવર્ડ છે. તો ટુ અને ટુ એ બંને કીવર્ડ છે, તો આપણે આનું વાક્ય બનાવવું જોઈએ. ધીસ સમ ઇઝ ટુ ઇઝી ટુ સોલ્વ ઇટ. મિત્રો આવી રીતે એનું શોઈંગ રિઝલ્ટથી વાક્ય બનશે, જે ટુથી બનશે. બીજું, રાજવી કુક્સ ફૂડ, અને આપણને બ્રેકેટમાં આપ્યું છે એઝ ઇફ મેકિંગ સપોઝિશન. તો મિત્રો અહીંયા એઝ ઇફ પ્લસ કરતા વેર આવે, આવું આપણે સપોઝિશનમાં આપણે બનાવવાનું છે. તો રાજવી કુક્સ ફૂડ એઝ ઇફ સી વેર રિયલ કુક. આવી રીતે મેકિંગ સપોઝિશનથી વાક્ય બનશે. એના પછી 54 નંબરમાં દેવ્યાની વેન ટુ કોર્ટ, દેવ્યાની કોર્ટમાં ગઈ હતી. સો ધેટ, અને આપણે પર્પઝથી વાક્ય બનાવવાનું છે. તો આપણે વાક્ય બનાવી શકીએ કે દેવ્યાની વેન ટુ ધ કોર્ટ
સો દેટ શી કુડ ગેટ જસ્ટિસ. ન્યાય મેળવવાના હેતુથી દિવ્યાની કોર્ટમાં ગઈ હતી. નેક્સ્ટ 55 નંબરમાં વિયર સચ અ ટી શર્ટ અને બ્રેકેટમાં આપણે આપ્યું છે યસ ટોકિંગ અબાઉટ થિંગ ઇન ધ રિલેશન ટુ સમથિંગ. તો વિચ વિયર સચ અ ટી શર્ટ એઝ આઈ હેવ. મારી પાસે જેવું ટી શર્ટ છે એવું તું અથવા પહેરો. આવું વાક્ય બની શકે. વિયર સચ અ ટી શર્ટ એઝ આઈ હેવ અથવા આઈ વિયર. આવું વાક્ય આપણે બનાવી શકીએ. નેક્સ્ટ 56 નંબરમાં જોઈએ ઉન્નતિ વુડ લાઇક ટુ વિયર અને બ્રેકેટમાં આપ્યું છે આઈધર અને અલ્ટરનેટિવ ચોઇસથી વાક્ય બનાવીશું. તો ઉન્નતિ વુડ લાઇક ટુ વિયર આઈધર સાડી ઓર ડ્રેસ. આવું વાક્ય આપણે અલ્ટરનેટિવ ચોઇસથી બનાવીશું. પ્રશ્ન નંબર 57ની વાત કરીએ. જે મિત્રો આપણે કમ્બાઇન ધ ફોલોઈંગ સેન્ટેન્સ કરવાનું છે, એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે. એટલે કે આ વાક્ય જે આપ્યું છે એનું અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે, જે એક વાક્યની અંદર બધું આવી જવું જોઈએ. તો અહીંયા આપ્યું છે કે આઈ ઓપન ધ કેશ બોક્સ ઓન ધ ટેબલ, આઈ ટુક આઉટ ધ 500 રૂપીસ નોટ, ઇટ વોઝ ગિવન ટુ બી મી બાય ધ લેડી, સી હેડ જસ્ટ લેફ્ટ ધ હાઉસ. મિત્રો આ વાક્ય આપે છે 4, જેનું આપણે એક અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો આપણે આ રીતે બનાવી શકીએ. આઈ ઓપન ધ કેશ બોક્સ which was given to me by the lady who had just left the house and I took out 500 rupees note. તો મિત્રો અહીંયા આપણે કંજક્શન તરીકે which, who and આવા શબ્દનો પ્રયોગ કરી અને આને મિનિંગફુલ સેન્ટેન્સ બનાવી શકીએ. નેક્સ્ટ વાત કરી છે 58 નંબરના પ્રશ્નની અંદર કે રિવાઇડ ધ પેરેગ્રાફ કરેક્ટિંગ ધ એરર્સ, કે નીચે આપેલા જે એરર્સવાળા શબ્દો છે એને આપણે ફરીથી લખો. તો આપણે જોઈએ વન્સ દેર વોઝ અ યંગ મેન વિચ હેડ ધ લીવ્સ એન્ડ ડેથ ઓફ સોક્રેટિસ. અહીંયા મિત્રો વિચ આપ્યું છે, વિચની આગળ મિત્રો મેન શબ્દ છે. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે વીચની આગળ વસ્તુ હોય તો વીચ આવે, પણ મેન છે, યંગ મેન છે, તો અહીંયા વીચની જગ્યાએ આપણે હુ વાપરીશું. નેક્સ્ટ હી વોઝ ડીપલી ઇમ્પ્રેસ્ડ. ઇમ્પ્રેસની જગ્યાએ આપણે ભૂતકાળની વાત કરીશું, ઇમ્પ્રેસ્ડ શબ્દ વાપરીશું. ઇન્ડીડ હી વોઝ સો મૂડ ધેટ હી ગેવ ઇન ઓલ આઈડિયાઝ. નહીં મિત્રો, હી ગેવ અપ. ઇનની જગ્યાએ આપણે અપ વાપરીશું. ઓલ આઈડિયાઝ ઓફ એક્સપેક્ટિંગ નહીં, પણ એની જગ્યાએ આપણે એક્સપેક્ટેડ પ્રોફેશન ધેટ પેડ મોર. તો મિત્રો વિચની જગ્યાએ હુ, ઇમ્પ્રેસની જગ્યાએ ઇમ્પ્રેસ્ડ, ઇનની જગ્યાએ અપ અને એક્સપેક્ટિંગની જગ્યાએ એક્સપેક્ટેડ આવો શબ્દ આપણે વાપરીશું. અને જે પેરેગ્રાફની અંદર ખોટા શબ્દો છે એને આપણે કરેક્ટ કરીશું. તો મિત્રો અહીંયા વાત કરીએ આપણે સેક્શન ડીની, જેમાં સંપૂર્ણ ગ્રામર, ડુ એઝ ડાયરેક્ટેડ, ઇનડાયરેક્ટ સ્પીચ, ફંક્શન, રિવાઇડ ધ પેરેગ્રાફ અને કમ્બાઇન ધ સેન્ટેન્સ આવું આપ્યું છે. હવે આપણે વાત કરીએ સેક્શન ઈની. તો મિત્રો અહીંયા 59મો પ્રશ્ન આપ્યો છે સ્ટડિંગ ધ ફોલોઈંગ સાઇટ એન્ડ રાઇટ અબાઉટ પેરેગ્રાફ ઇન ધ 80 વર્ડ્સ બેઝડ ઓન ઇટ. મિત્રો અહીંયા આપણને એક પેરેગ્રાફ, એક પાઈ ચાર્ટ આપ્યો હોય, ડાયગ્રામ આપ્યો હોય અથવા કોઈ ટેબલ આપ્યું હોય, જે સંદર્ભે આપણે એના વિશે 8 વાક્યો બનાવવાના હોય છે. તો આપણે આ સંદર્ભે આપણે વાક્ય બનાવી શકીએ. એના પછી વાત કરીએ 60મા પ્રશ્નની. તો 60મા પ્રશ્નની અંદર મિત્રો આપણને એસે આપ્યો છે, જે આપણે એના કીવર્ડ્સ અથવા પોઈન્ટ આપ્યા છે એ સંદર્ભે આપણે બનાવવાના હોય છે. અહીંયા નિબંધ આપ્યા છે માય ગ્રેન્ડ પેરેન્ટ્સ, માય ફેવરેટ કાર્ટૂન સિરીઝ, અને ત્રીજો છે કે ધ પ્રોબ્લેમ ઓફ નોઇઝ પોલ્યુશન. આ ત્રણેયમાંથી મિત્રો આપણે કોઈ પણ એક એસે લખવાનો હોય છે, અને જે આપણા બુકના કોઈ યુનિટ સંદર્ભમાં હોય છે. એના પછી વાત કરીએ 61મા પ્રશ્નની અંદર. તો 61મા પ્રશ્નની અંદર એક અથવાની અંદર એક સ્પીચ રાઇટિંગ આપ્યું છે અને એની અથવાની અંદર એપ્લિકેશન આપી છે. તો મિત્રો આપણે બંને આપણને લખતા આવડતું હોવું જોઈએ. આપણે સૌથી વધારે જો પ્રિફેર કરવું હોય તો આપણે એપ્લિકેશન કરીશું. અને એપ્લિકેશન અહીંયા કોના વિશે લખવાની છે? તો કે એકાઉન્ટન્ટ વિશે લખવાની છે, અને એકાઉન્ટન્ટ ટુ ધ મેનેજર. તો મિત્રો અહીંયા આપણે એકાઉન્ટન્ટ વિશે અરજી લખી શકીએ એની ડિગ્રીનો યોગ્ય ઉપયોગ કરીને. નેક્સ્ટ 52 નંબરના પ્રશ્નની અંદર
મિત્રો એક ઈમેલ રાઇટિંગ હોય છે અને ઈમેલના અથવાની અંદર એક રિપોર્ટ હોય છે. તો આપણે ઈમેલ રાઇટિંગ પણ આપણને સૌથી વધારે લખવાનું થાય તો ઈમેલ રાઇટિંગ લખીશું, જેથી આપણને ઈમેલ રાઇટિંગમાં જેના રોકડિયા માર્ક્સ એ મળી શકે. તો મિત્રો આ સેક્શન ઈ છે, જે સંપૂર્ણ આપણે પોતાના ઉપર ડિપેન્ડન્ટ કરે છે કે આપણે એને કઈ રીતે લખી શકીએ. તો અહીંયા મિત્રો આપણે સંપૂર્ણ પેપર, જે મોડલ પેપર છે પ્રથમ પરીક્ષાનું, એના વિશે જોવાનો આપણે અભ્યાસ કર્યો, જેમાં મિત્રો આપણને આ જ પ્રમાણે આપણું બોર્ડનું પેપર હોય અથવા પ્રથમ પરીક્ષાનું હોય કે દ્વિતીય પરીક્ષાનું હોય, એ સંપૂર્ણ આ રીતે આવતું હોય છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ અમારા નવા વિડીયો આવે જેની નોટિફિકેશન તમને મળી રહે. થેન્ક યુ. આભાર.